નમસ્કાર, હું છું વિશાલ ગુડણી. આપ જોઈ રહ્યા છો જનસાહસ ન્યૂઝ. આપણે કનુભાઈ કડસડિયા દ્વારા ભૂતેશ્વર જે મતદાન મથક છે તેની અંદર કંઈક ફરિયાદ નોંધાવવામાં આવી છે. તે ફરિયાદ વિશે આપણે જાણીશું કનુભાઈ પાસેથી નથી. જી કનુભાઈ, આપણે જે ફરિયાદ નોંધાઈ છે કયા બાબતની છે અને શું ઘટના બની હતી તે જણાવશો? બસ મતદાન તો પવિત્ર મતને ઉપયોગ કરવાનો એક પવિત્ર દિવસ કહેવાય. તો એવા સંજોગોમાં મતદારને એકદમ તટસ્થ ભાવથી માર્ગદર્શન આપવાનું હોય, એના બદલે જે આંગળી ઉપર નિશાન કરને છે એ જે કંઈ હોય એ 2 નંબરના બૂથમાંથી મતદાર જે વૃદ્ધ મતદાતા બેન એમને એવી રીતે કહેવામાં આવ્યું કે પહેલા નંબરમાં મતદાન કરજો. તો આવું ગેરમાર્ગે દોરવાનું જે છે એ સારું ના કહેવાય અને એટલા મેં આ ફરિયાદ કરાવી છે. જી કનુભાઈ, આપણે લેખિતમાં ફરિયાદ કરી છે કે મૌખિક કરી છે અને કોને ફરિયાદ કરી છે? આપણે મૌખિક ધ્યાન દોર્યું છે. અમે અધિકારી તંત્રમાં મૌખિક ધ્યાન દોર્યું છે. બરાબર છે. એમના દ્વારા કોઈ પ્રકારના પગલાં એના પર લેવામાં આવ્યા એવું કે તમારા ધ્યાનમાં આવ્યું છે? અમને વિશ્વાસ છે કે એક વખત કન્સર્ન અધિકારીને ધ્યાનમાં મૂકીએ એટલે 100% પગલાં લેવાય જ. એટલે અમે બહુ જ આશાવાદી છીએ અને પગલાં લઈ જ લીધા છે એમને. ધન્યવાદ. જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ, કનુભાઈ કડસડિયાએ નિવેદન આપ્યું છે કે જે કંઈ ઘટના બની હતી તે ત્યાંના મતદાન મથક પર જે વ્યક્તિએ હાલ ટીક માર્ક કરી રહ્યા છે મતદાન માટે, તે ટીક માર્ક કરનાર જે કર્મચારી છે એ કર્મચારી દ્વારા મતદારોને કહેવામાં આવી રહ્યું છે કે તમે પહેલા નંબરનું બટન દબાવજો. આ જે વસ્તુ છે એ એકદમ ગેરવાજબી છે તેમ કનુભાઈ કડસડિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.